हाय फ्रेंड, केम छो? नमस्ते, जय श्री कृष्ण। बधा ज मजामां हशो एवी आशाथी आजनो विडियो स्टार्ट करीए छीए। आजना विडियोमां आपणे जोईशुं के जे रीतनी आपणे कपड़ा सुकवीए छीए, जे दोरीनो यूज करीए छीए। अत्यारे सिल्क फेब्रिकमां ते आवती होय छे अने कलरफुल पण मळती होय छे, जे प्रमाणे तमे जोई रह्या छो। अने पछी मैं आ प्रकारनुं एक थिक जे कार्डबोर्ड होय छे ए लीधुं छे अने एमांथी आपणे नाना मोटा साइजना सर्कल ड्रॉ करीशुं। तो एना माटे मैं आ रीतनी जे सीक्वन्स वाइज प्लेट्स आपणा घरमां होय छे तेनो यूज कर्यो छे अने तमारे मुताबिक अहींया आपणे एक वॉल आर्ट बनावीए छीए। तो जेटली दीवालने तमारे कवर करवी होय ए हिसाबथी तमारे आ पीसीसने कट करवाना छे। तो मैं अहींया 6 पीसीस लीधा छे अने पहेला मोटी प्लेट लीधी हती, पछी नानी, पछी एनाथी नानी अने जे रीतना तमारे पीसीसने सीक्वन्स वाइज गोठवा होय, यानी कि नानुं एनाथी थोड़ुं मोटुं के सेम साइजना ए रीते तमे करी शको छो। ने इजीली जे कटर आवे छे या ना होय तो नाइफथी पण थई शके छे कट। अने पछी आ रीतना सर्कल आपणा तैयार थई गया छे। हवे आ रीतनी आपणी जे सिल्कनी दोरी आवे छे कपड़ा सुकववानी ते लेवानी छे अने बधा सर्कलमां अलग अलग दोरीनो आपणे यूज करीशुं। तो अहींया बस सेंटर करी लेवाना छे। बधा ज कार्डबोर्डना सर्कलमां आपणे सेंट्रल करी लेशुं। आ सेंटर करवाथी शुं थाय के पछी आपणे जे आमां जे दोरी स्टीक करीए एनुं फिनिशिंग सारुं आवे। तो बस हॉट ग्लू गनथी मैं पहेला आवी रीते थोड़ुं एने बेन्ड करी लीधुं छे, जेथी करी अने जे दोरीनो खुल्लो पार्ट होय छे ए देखाय नहीं अने सरस मजानुं फिनिशिंग आवे। बस ए स्टीक करी दीधुं। पछी 1 बाय 1 आपणे शुं करवानुं छे, दोरीने आ रीते फैलावता जवानुं छे अने जे ग्लू होय ए लगावतुं जवानुं छे। तमे आ रीते दोरीमां ग्लू लगावीने पण वींटाળી શકો છો અને એવી રીતે ના વીંટાળવું હોય તો તમે જે આપણે કાર્ડબોર્ડનું પીસીસ લીધું છે એમાં પણ એ ગ્લુ લગાવી અને સરખી રીતે આ દોરીને પૂરા જે કાર્ડબોર્ડનું સર્કલ છે એનાથી કવર કરી લેવાનું છે। તો આ 6 પીસીસમાં આપણે અલગ અલગ કલરની દોરીનો યુઝ કરીશું અને આ થોડોક ટાઈમ કન્ઝ્યુમિંગ જોબ છે। જ્યારે પણ તમારો ફ્રી ટાઈમ હોય ત્યારે કરો તો વધારે મજા આવે, કેમ કે પૂરા જ સર્કલ નાના મોટા હોય છે એમાં તમારે આને વીંટાળવાની છે અને વીંટાળવા ટાઈમે પણ આપણે ગ્લુ લગાવવાનો છે તો થોડો વધારે ટાઈમ જશે। અને આ ચેનલ ઉપર આપણે આવી જ વાતો કરીએ છીએ, જે ઘરમાં બેકાર વસ્તુ પડી હોય એમાંથી આપણે ઘર સજાવવાની અને ઘરને ગોઠવણી કરવાની રીતો જાણીએ છીએ, ઓર્ગેનાઇઝર બનાવીએ છીએ અને જે તમારા અને તમારા ઘર માટે બહુ જ બેનિફિશિયલ સાબિત થાય। તો વિડીયો ગમે તો પ્લીઝ જે ફ્રેન્ડ તમારા હોય એની સાથે જરૂરથી શેર કરજો। બસ ડબલ સાઇડ ટેપ બધી જગ્યાએ લગાવી લીધી છે અને પછી તમારે આ રીતે જે પણ ડિઝાઇન કરવાની હોય એ નીચે જ રફ ડિઝાઇન કરી લેવાની છે, તમને જે રીતે અનુકૂળ લાગતું હોય એ રીતે। તો મારે થોડું જ આ જે દિવાલ છે એને કવર કરવાની હતી તો મેં આ રીતે એને પેટર્નમાં જે છે એ સ્ટીક કરી છે। આઈ હોપ કે આ રીતની પેટર્ન છે એ તમને પણ ગમી હશે। તો મેં આ રીતની સિક્વન્સ વાઇઝ નાના મોટા રેન્ડમલી સર્કલને જે છે એ ચોંટાડી દીધા છે અને ડબલ સાઇડ ટેપથી શું થાય કે કંઈ પણ આપણે નેલ ખીલી વગેરે લગાડવી ના પડે અને દિવાલ પણ બગડે નહીં। હવે નાઇટ લુક મેળવવા માટે અને નાઇટમાં આપણે કોઈ પણ નાઇટ લેમ્પનો યુઝ ના કરવો હોય એ પર્પઝથી મેં અહીંયા જે ફેરી લાઇટ્સ આવે છે બેટરી ઓપરેટેડ એનો યુઝ કર્યો છે અને એને પણ આ રીતે હું સ્ટીક કરી દઈશ અને થોડું જે આપણે સેલો ટેપ હોય એનાથી લગાવી દઈશ અને આ છે એનો નાઇટ લુક। તો મેં તમને ડે લુક અને નાઇટ લુક એ બતાવ્યો છે। આઈ હોપ કે તમને આ જે બેકાર વસ્તુ યાની કે જે દોરી પડી હોય છે જે સિલ્કની કે અહીંયા સિલ્કની દોરીનો યુઝ કર્યો છે કલરફુલ, તમે કોઈ જે જ્યુટ હોય છે એનો પણ યુઝ કરી શકો।